सिंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि। जगतपते गोपी वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि कृष्ण वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने नामने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। हे कृष्ण। ओहो, कीर्तिकुमार बारैया प्रभु पण आवेला छे ने शुं वात छे। हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण, वेलकम, स्वागत छे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे राम हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण। 11મા અધ્યાયની થોડી ચર્ચા એ ચર્ચા પણ આપણે કરી લઈએ। 35મા શ્લોકમાં એનું પણ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય કૃપા કરીને મ્યુટ કરજો। તો 35મા શ્લોકમાં ભગવાન જે છે, હા, સંજયજી ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજા, કે આ શબ્દો જે છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના છે અને અર્જુનજી જે છે એ ગભરાયા છે અને પોતાના પ્રણામ કરીને એ ડરતા ડરતા પોતાની પ્રાર્થનાઓ કરે છે। અર્જુનજી શું કહે છે? અર્જુનજીની પ્રાર્થના સંજયજી ધૃતરાષ્ટ્રજીને કહી રહ્યા છે, હે ઋષિકેશ, તમારું નામ સાંભળીને સમગ્ર જગતમાં આનંદ છવાઈ જાય છે અને દરેક વ્યક્તિ તમારી સાથે ગાઢ રીતે સંકળાય છે। નામનો બહુ મોટો મહિમા છે। આપણને એમ કે ભગવાનનું નામ લેવાથી શું ફાયદો? ઘણી વાર લોકો કહે ને કે તમે 10 વખત ક્રિકેટ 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 બોલ્યા કરો, પણ અમુક ટાઈમ પછી કંટાળો આવી જાય। પણ ભગવાનનું નામ કેવું છે, જેમ જેમ લીધા કરીએ એમ એમ નિત્ય નવીન લાગે અને ભગવાનની સાથે આપણું એટેચમેન્ટ કરાવે। અને જે લોકો સિદ્ધ યોગ્યો છે, એવા બધા સિદ્ધ યોગ્યો પણ જે છે એ તમને પ્રણામ કરે છે અને જે અસુરો છે એ ગભરાઈ ગયા છે અને આમ તેમ ભાગી રહ્યા છે, રાઈટ? અને તમે જે છે એ આદિગુરુ છો, એ રીતે અર્જુનજી એમને પ્રાર્થના કરે છે। તો સ્વાભાવિક છે કે બધા તમારી પ્રાર્થના કરે છે કે આદિગુરુ છે એના માટે, અને તમે બધાનો આધાર છો, બધા જ બ્રહ્માંડોનો આધાર છો અને બધા જ કારણોના કારણ છો અને દરેક વસ્તુથી પરે છો। તમે આદિ અનાદિ છો, અર્જુન એ રીતે પ્રાર્થના કરે છે અને તમને બધી ખબર છે ભૂત ભવિષ્ય વર્તમાનની, અને જે કંઈ પણ જાણવા યોગ્ય છે તમે જ છો અને પ્રકૃતિના 3 ગુણોથી તમે પરે છો। તમારું આ સ્વરૂપ છે એ સર્વત્ર વ્યાપ્ત છે। સંજય ઉવાચ, okay, this we have seen. Arjun ઉવાચ, this also we have seen. Okay. હા, હવે અર્જુનજી કન્ફેશન કરે છે, કન્ફેશન અથવા તો સોરી કહે છે। જુઓ, ભગવાનની પાસે માફી માંગવાની પણ એક કળા છે, એ આપણે ભગવાનના શુદ્ધ ભક્તો પાસેથી શીખી શકાય છે। અર્જુનજી ભગવાનના શુદ્ધ ભક્તો છે, એમની ભગવાન સાથેની આપલે આપણને આદર્શ આપલે કેવી હોઈ શકે એ કહે છે। બહુ મોટો અપરાધ થઈ ગયો તો એની માફી માંગે? ના, નોટ લાઈક ધેટ, રાઈટ? એવું નથી। એ જે છે એ અપરાધ એમને યાદ પણ નથી કે એમને કંઈ કર્યો છે કે નહીં, છતાં પણ માફી માંગે છે, રાઈટ? સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ, હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ, અજાનતા મહિમાનમ તવેદમ, મયા પ્રમાદાત પ્રણયેન વાપી, યચ્ચાવહાસાર્થમ સત્કૃતોસી વિહાર સય્યાસન ભોજનેષુ,
એકોથવાપ્યચ્યુત તત્સમક્ષમ તત્ક્ષામયે ત્વામહમ અપ્રમેયમ. શું કહે છે કે હે કૃષ્ણ, મેં તમને તમારા મિત્ર માનીને, તમને મારા મિત્ર માનીને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા અવિચારી સંબોધનથી બોલાવ્યા હતા. એટલે કે હું મૂર્ખ હતો કે હું તમને આવી રીતે કેવી રીતે બોલાવી શકું? તમે તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો. હું આપના મહિમાથી અજાણ હતો. મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. કેન યુ ઇમેજિન? કેટલી હમ્બલનેસ છે, કેટલી વિનમ્રતા છે અર્જુનજીના શબ્દોમાં. કે એમને ખબર નથી, પણ એમને એવું લાગે છે કે ભગવાનને આ રીતે ના બોલાવવા જોઈએ. અને મેં અજાણતા બી એમની સાથે કાંઈક એવું કર્યું હશે જે યોગ્ય નથી. હે ને? મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. હા, કૃપા કરી, આ શબ્દ પણ મહત્વનો છે. ભગવાન જે છે એમની એને કહેવાય ને કે અમર્યાદિત કૃપાથી આપણને ક્ષમા જ કરતા રહે છે. જેવી રીતે માતા હોય તે પોતાના બાળકને ગમે તેટલી ભૂલો કરે, ક્ષમા કર્યા કરે કે એક દિવસે સુધરી જશે. રાઈટ? લાઈક ધેટ ભગવાન ક્ષમા કરે છે. એટલે કૃપા કરીને ક્ષમા કરો. શબ્દો પણ તમે જુઓ. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, બેઠા હોઈએ ત્યારે, જમતી વેળા, એકલા અથવા મિત્રોની વચ્ચે આપનો અનાદર કર્યો છે. યાદ કરીને કહે છે, હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. અચ્યુત એટલે કે ભક્તના જેને કહેવાય ને કે કાર્યમાં અચૂક આવીને ઉભા રહે એવા, અથવા તો પોતાનું જે પદ છે ભક્ત વત્સલતાનું, એના પરથી ક્યારે પતિત ના થાય એવા. અને ઘણીવાર મિત્રો વચ્ચે આપણે ટોળ ટપ્પામાં એકબીજાની જેને કહેવાય ને કે એકબીજાને એવા શબ્દો કહીએ કે આમ સ્વાભાવિક રીતે ના કહી શકાય, પણ ગરિમામાં એ ન હોય. અર્જુન યાદ કરીને કહે છે, અદૃષ્ટપૂર્વમ ઋષિતોસ્મિ દૃષ્ટવા ભયેન ચ પ્રવ્યથિતમ મનો મે તદેવ મે દર્શય દેવ રૂપમ પ્રસિદ્ધ દેવેશ જગન નિવાસ. મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. ઋષિતોસ્મિ, હર્ષિત થવું ને, હર્ષિતોસ્મિ. પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. ભયેન ચ પ્રવ્યથિતમ મનો મે. હે દેવેશ, હે જગદાધર, મારા ઉપર પ્રસન્ન થાઓ, મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. દર્શય દેવ રૂપમ. હે હજાર ભુજાવાળા પ્રભુ, આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં આપે મસ્તકે મુકુટ અને ભુજામાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરો છો. એ જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. હે કુરુવીર શ્રેષ્ઠ, ભગવાન કહે છે, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી નથી જોયું. કારણ કે ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી, ન યજ્ઞ કરવાથી, ન દાનથી કે સત્કર્મ કરવાથી, અથવા ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે છે. તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે, શ્રી કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ સ્વરૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. એટલે પહેલા 4 ભુજાવાળું સ્વરૂપ અને પછી દ્વિભુજ સ્વરૂપ. જ્યારે અર્જુનને ભગવાનના કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું ત્યારે તેણે કહ્યું, હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. જો તમે જુઓ, અર્જુનજીના શબ્દોમાં છે ને ગોઠવણ છે. શું ગોઠવણ છે? ભગવાન શ્રી કૃષ્ણનું મૂળ રૂપ કયું છે? ઓરિજિનલ સ્વરૂપ દ્વિભુજ. યસ, આમ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. ભગવાનનું જ્યારે ઓરિજિનલ સ્વરૂપ એમને દર્શન થાય છે ત્યારે અર્જુન પણ કહે છે કે હું મારી મૂળ પ્રકૃતિને પુનઃ પ્રાપ્ત. એમની મૂળ પ્રકૃતિ જે છે શાંત અને જેને કહેવાય ને કે એકદમ એકાગ્ર ભાવે દર્શન કરવાની, તો એ જે પ્રકૃતિ જે છે એ એમને પ્રાપ્ત કરી. ક્યારે પ્રાપ્ત કરી એવું કીધું? કે જ્યારે ભગવાનના દ્વિભુજ સ્વરૂપનું દર્શન કર્યું ત્યારે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? એમને બાકીમાં નથી કીધું, આમાં કીધું. જેવું દ્વિભુજના દર્શન ત્યાં તુરંત કીધું, ચતુર્ભુજમાં નથી કીધું અને વિરાટ રૂપમાં પણ નથી કીધું. હે અર્જુન, ભગવાન કહે છે, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. આ કયા રૂપનું વર્ણન છે?
કયા રૂપના દર્શન અતિ દુર્લભ છે? દ્વિભુજ મુરલીધર. ભુજ મુરલીધર સ્વરૂપના. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, રાઈટ? હા, બધા જ દેવો પણ આનો અવસર શોધતા રહે છે. સો ઇટ ઇઝ નોટ નોર્મલ. તો ભગવાનના આ સ્વરૂપને કેવી રીતે જોઈ શકાય? ભક્ત્યાત્વનન્યા શક્ય અહમ એવં વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. એક જ ક્વોલિફિકેશન છે, એક જ એલિબિલિટી ક્રાઇટેરિયા છે અને એક જ રિક્વાયરમેન્ટ છે. ભક્ત્યા અનન્યા શક્ય. માત્ર ને માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ અનએલોયડ પ્યોર ડિવોશનલ સર્વિસ, રાઈટ? કોઈ ભેળસેળ વાળી ભક્તિ ચાલશે નહીં. અનન્ય ભક્તિ, શુદ્ધ ભક્તિ દ્વારા ભગવાન કહે છે મને આ મૂળ સ્વરૂપમાં જાણી શકાય. કેવું સરસ બાજુમાં દ્રશ્ય છે, પ્રભુપાદે એમના શિષ્યો દ્વારા દોરાવડાયું છે. આ સ્વરૂપ છે ભગવાન, શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ. જે રૂપમાં હું તારી સામે ઉભો છું ને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે ચતુર્ભુજ રૂપે કે અનેક ભુજ રૂપે નહીં, આ જ રૂપે. મત્કર્મ કૃન્મત પરમો મદભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યસમામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, જે પ્રજીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. મત કર્મ, મારા માટે કામ કર. કામ નથી કરવાનું એવું નથી, યુદ્ધ કરવાનું નથી કરવાનું એવું નથી, યુદ્ધ કરવાનું છે, કામ કરવાનું છે, પણ કોના માટે? મત કર્મ, મારા માટે ભગવાન કહે છે, રાઈટ? મદ ભક્ત, મારો ભક્ત બન. સંગ વર્જિત, સંગ વર્જિત એટલે આપણે અહીંયા આગળ ભૌતિક જગતમાં ઘણા બધા સંસર્ગમાં આવીએ છીએ, આપણે એવા બધા સર્કલ્સ હોય કે એવો બધો એવી આપણી ચર્ચાઓ હોય કે જેમાં આપણે વી મે બી ટ્રેપ્ડ. એટલે ભગવાન કે છે ના, સંગ વર્જિત અને નિર્વૈર, બીજા કોઈના પ્રત્યે વેર રાખ્યા વગર તું મારા પ્રતિ મને પામીશ. સમામેતિ પાંડવ. અહીંયા આગળ ફોટો છે એ અજામિલનો ફોટો છે. હરિદ્વાર જઈને જ્યારે પોતાના જીવનનો બાકીનો સમય ભગવાન નામમાં વિતાવે છે ત્યારે એમને લેવા માટે વિષ્ણુ દૂતો આવે છે વિમાન પર. With that, this chapter is complete. This is very important. કારણ કે આ ચેપ્ટર છે એ 12મા અધ્યાયનું જનક છે અને 12મો અધ્યાય જે છે એ શુદ્ધ ભક્તિ યોગનો અધ્યાય છે. એટલે that's why this chapter is very important. નહીં કે ઓનલી ફોર વિશ્વરૂપ. હા, વિશ્વરૂપ માટે ખાલી હોત તો વાત અલગ હતી. સો ધીસ આપણે હવે 12મો અધ્યાય જે છે કે જે શુદ્ધ ભક્તિ યોગ કહેવાય છે એની ચર્ચા કરીશું. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે ભગવદ્ ગીતાના જે અધ્યાય છે એને જાણીએ અને વધુ ને વધુ ડીપ ડાઈવ કરી શકીએ. ચલો 12માથી ઊંધું ચાલુ કરીને અધ્યાયના નામ બોલી જાવ તો પહેલા અધ્યાય સુધી લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ. 1 2 3. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી, બોલો. બધા 12 થી ઊંધા, 12, 11, 10, 9. 12મો ભક્તિ યોગ 11. યસ. એક મિનિટ હું વિડીયો ઓન કરી લઉં. 11 વિરાટ રૂપ દર્શન. 10 વિભૂતિ યોગ અથવા તો પરમેશ્વરનું ઐશ્વર્ય. 9 પરમ ગુહ્ય જ્ઞાન. 8 ભગવત પ્રાપ્તિ. 7 પરમેશ્વરનું જ્ઞાન અથવા જ્ઞાન વિજ્ઞાન યોગ. અધ્યાય 6 ધ્યાન યોગ. અધ્યાય 5 કર્મ યોગ, કૃષ્ણ ભાવનામૂત કર્મ. અધ્યાય 4 દિવ્ય યોગ, દિવ્ય જ્ઞાન. અધ્યાય 3 કર્મ યોગ. અધ્યાય 2 ગીતાનો સાર અથવા સાંખ્ય યોગ. અધ્યાય 1 કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ અથવા તો અર્જુન વિષાદ યોગ. હરે કૃષ્ણ. બહુ સરસ, ધન્યવાદ. બધાએ યાદ રાખવા જોઈએ ને નામ. પ્રભુ બોલે છે એવી રીતે યાદ આવવા જોઈએ. તો 11મા અધ્યાયની જરા આપણે ચર્ચા કરી તો 11મા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાનના એવા ઈશ્વરીઓનું વર્ણન છે. ઈશ્વરીઓ બધા જે છે એ અવ્યક્તવાદીના ઈશ્વરીઓ છે. હા, પ્લીઝ જેના બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય મ્યુટ રાખજો. તો અવ્યક્તવાદી ઈશ્વર ભગવાનના, અને એ અસંખ્ય છે અને અમાપ છે. તો અર્જુનજી જે છે એ
ફરીથી ભગવાન પાસે ભક્તિ વિશે સાંભળવા માંગે છે. અને બહુ જ જેને કહેવાય ને કે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવા માંગે છે કે હું મારી પોઝિશન, હું તો ભક્ત છું કે બરાબર. અને તમે જે આ બધો વૈભવ બતાવ્યો, જે બધા ઐશ્વર્યો બતાવ્યા, એ તો એકદમ, કારણ કે તેજ, એટલું બધું તેજ. હવે અવ્યક્તવાદીઓ છે એ તેજની પૂજા કરે એને. તો ભક્ત જે છે, જે માત્ર કૃષ્ણજી માટે કામ કરે છે, એ એની પોઝિશન હતી. તો એ એની એવું કહે છે કે હું સારો કે પેલો જ્ઞાની કે બધું કામ છોડીને જતો રહે, બેમાંથી કોણ સારું, એવું અર્જુનજી પૂછે છે. અને 12મા અધ્યાયમાં એકચ્યુઅલી 3 મુખ્ય ભાગ છે. પહેલો ભાગ છે કે ભાઈ ભક્તિ જે છે એ અવ્યક્તવાદ કરતા વધારે સારી છે. અવ્યક્તવાદી જે હોય એને ભગવાને અપૂર્ણ કહ્યો છે, અને એને બહુ જ તકલીફો પડે છે જીવનમાં. અને જે વ્યક્તિ ખૂબ ભાવથી, શ્રદ્ધાથી અને એકાગ્રતાથી શ્રી કૃષ્ણને ભજે છે, એને બહુ સરળતા હોય છે. અને એટલા માટે કૃષ્ણજી છે કે કહે છે કે ન કેવળ સરળ છે, પરંતુ હું પોતે એની જવાબદારી લઉં છું. જે વ્યક્તિ ભક્તિ યોગમાં પરોવાય છે એની જવાબદારી હું પોતે લઉં છું કે એનો ઉદ્ધાર કરવાની. તો બહુ મોટી ગેરંટી કૃષ્ણજી આપે છે અહીંયા આગળ. અને પછી ભક્તિના તબક્કાઓ કે છે કે દાખલા તરીકે અનન્ય ભક્તિ, તો મન અને બુદ્ધિને એકદમ કૃષ્ણજી પર લગાવીને જે પોતાનું જીવન જીવે એને અનન્ય ભક્તિ કરતો કહેવાય. પછી જે વ્યક્તિ જે છે એ ભક્તિ યોગના નીતિ નિયમોનું પાલન કરે. આપણે બધા મન અને બુદ્ધિને 24 કલાક લગાવી ન શકીએ, રાઈટ? તો એટલીસ્ટ જે એના નીતિ નિયમો છે એનું પાલન કરીએ તો એને કહેવાય છે વૈધિ ભક્તિ, રાઈટ? વૈધિ એટલે વિધિ પ્રમાણે. એનાથી શું થાય કે આપણી જે ઈચ્છા હોય અને આપણી જે શક્તિ હોય ભગવાનને યાદ કરવાની અને ભગવાનને મેળવવાની, એ વધતી જાય. કેમ કીધું છે કે ભોગ લગાવીને ખાવાનું? કેમ કીધું છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું? કેમ કીધું છે ભગવદ્ ગીતા, ભાગવતમ સાંભળવાનું, વાંચવાનું, મનન કરવાનું, ચર્ચા કરવાનું? કારણ કે ધીઝ આર ધ પ્રોસેસીસ, રાઈટ? આ નીતિ નિયમો છે. પછી એ પણ ન કરી શકે તો કે સારું, તું તારું જે બધું કામ છે એ કૃષ્ણજી માટે કર. કે કામ પણ નથી થતું મારે કૃષ્ણજી માટે, તો કાંઈ નહીં, કે કામ જે કંઈ પણ કામ કરતો હોય કૃષ્ણજી માટે ના થાય તો કંઈ નહીં, બીજું જે કંઈ પણ કામ કરે એના ફળ જે છે કૃષ્ણજીને અર્પણ કર. અને ત્યાગ કરવાથી એને સમજો કે જ્ઞાન આવશે અને એ મુક્ત થશે. કૃષ્ણજીને જે ગુણો ગમે છે ભક્તમાં, એના વિશે 8 શ્લોકો છે, 13માંથી લઈને 20મા સુધીના. એ જે ગુણો છે એ કૃષ્ણજીને ખૂબ પસંદ છે. અને જે કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક ભક્તિ યોગનો જે રસ્તો છે પકડે છે અને શ્રી કૃષ્ણજીને પોતાના જીવનનું, જેને કહેવાય ને કે સર્વોચ્ચકૃષ્ટ ધ્યેય બનાવે છે, એ એમને બહુ જ પ્રિય રહે છે. તો 7મા શ્લોકમાં કૃષ્ણજી પ્રોમિસ આપે છે કે તું ભક્તિમાં આગળ વધીશ તો તને તારો ઉદ્ધાર કરવાની હું જવાબદારી લઉં છું. ધીસ ઇઝ અ બિગ પ્રોમિસ એકચ્યુઅલી. નોટ એવરીબડી કેન ગીવ ધીસ પ્રોમિસ. કૃષ્ણજી સિવાય કોઈ પણ આ વચન નથી આપી શકતા કે હું તારો ઉદ્ધાર કરીશ જો તું મારી ભક્તિ કરીશ. તો ઓનલી કૃષ્ણ કેન ગીવ ધીસ પ્રોમિસ, રાઈટ? જન્મ મૃત્યુના ચક્રમાંથી ઉદ્ધાર કરીશ. અને એટલું જ નહીં, પેલા જ્ઞાનીઓની જેમ જેને કહેવાય ડ્રાય નહીં, મારા ધામમાં લઈને તને મારી સાથેના જેને કહેવાય ને કે આપલેમાં હું તને ઇન્વોલ્વ કરીશ. અને આ ભૌતિક જગત જે છે એને બંધનમાંથી તું મુક્ત થઈશ. આઈ વિલ શેર ધ પ્રેઝન્ટેશન. લેટ અસ સી. વન્ડરફુલ, આઈ મીન થિંગ્સ ટુ નો ઇન ધીસ ચેપ્ટર. ઓકે, નેક્સ્ટ સ્લાઇડમાં ગુજરાતીમાં છે. થેન્ક યુ અમરીશ પ્રભુ, મેં હમણાં જ વાંચ્યું. ચાલો, ભક્તિ યોગ, ભક્તિમય સેવા, અધ્યાય 12. તો આ 4 ભાગ છે જે આપણે જોયા ઓલરેડી. અને અર્જુનજી પૂછે છે, એવમ સતત યુક્તાયે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યેચ્છાપ્યક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમ. આ ફોટો ક્યાં જોયો હતો? કયા અધ્યાયમાં અને શેના માટે હતો? બોલો લલિત કુમાર પ્રભુ. બીજો અધ્યાય 2માં બ્રહ્મ પરમાત્મા અને ભગવાન, એમાં બ્રહ્મ, એમાં બ્રહ્મ. હા, બ્રહ્મ માટે છે, બરાબર. અને પછી જે શ્રેષ્ઠ જે છે ભગવાન. તો અર્જુનજી બહુ જ ક્લિયર કરી લેવા માંગે છે. તમારું આજે વિશ્વરૂપ જોયું તો મને તો એવું લાગે છે કે અવ્યક્તવાદીઓ છે કે જેમને તેજ, આંખો બંધ કરો તેજ જુઓ, તો એ બધા જે છે
એમના માટેનું લાગે છે, પણ હું તો એમાંનો છું નહીં. ભલે તમે મને બતાવ્યું આ તમારું વૈભવ વાળું, આપણે ભક્તિ યોગમાં માનીએ છીએ. તો સાચું શું, સારું શું? આ રીતે કે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના સારી કે તમારી ભક્તિમય સેવા સારી? બહુ સરસ. એ ભગવાન વાચ મય્યાવેશ્ય મનો યેમામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતા તેમે યુક્ત તમામતા. ભગવાન કહે છે કે ભાઈ, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવાન બહુ જ ક્લિયરલી, દૂધનું દૂધ ને પાણીનું પાણી. ભગવાન આમ તેમ કરતા જ નથી કે ના પેલો બી સારો ના આ બી સારો. ના, ઉત્તમ કોણ છે? તો કે જે શ્રદ્ધયા પર્યોપેતા છે, નિત્ય યુક્તા ઉપાસ. જે શ્રદ્ધા સાથે નિત્ય ઉપાસના કરે છે એ શ્રેષ્ઠ છે. તમે જુઓ અહીંયા આગળ ઇસ્કોનના મંદિરમાં ભગવાનને તૈયાર કરે, હા, તમે જોતા જ રહી જાઓ. રાઈટ. જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને સૌ પ્રત્યે સંભાવ રાખીને પરબ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે, સ્થિર છે, સર્વના કલ્યાણમાં પરવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે જે લોકો ભગવાનને અવ્યક્ત માને છે, કે એનું સ્વરૂપ નથી, પણ છતાંય જે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરીને અને કલ્યાણ બીજા લોકોનું આ તેને બધું વિચારીને જે લોકો રચ્યા પચ્યા રહે, તો એ પણ છેવટે તો મને પામે છે. ભગવાન કહે છે એવું નથી કે એ ફેલ થાય છે, પણ છેલ્લે એટ લાસ્ટ he gets me. ક્લેશો અધિકતરસ્ય સામ અવ્યક્તા શક્ત ચેતસામ. પણ જે લોકો ભગવાનના અવ્યક્ત નિર્વિશેષ પાસાને આસક્ત હોય છે, અવ્યક્ત એટલે કે ભગવાનને કોઈ સ્વરૂપ જ નથી, તો એમના માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. ક્લેશો, શરૂઆત જ ક્લેશથી કરે છે ભગવાન. અને બીજું દુઃખમ, એ ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. ભગવાન એવું કહે છે. તો બધા એવું કે ભાઈ આ ના કરતા, તમે બધા તો મૂર્તિ પૂજા કરો છો, અને મૂર્તિ પૂજા તો યોગ્ય નથી. ને તો જેનું મન ના લાગતું હોય ને એના માટે છે, જેની બુદ્ધિ ઓછી હોય ને એને મૂર્તિ પૂજા અથવા તો પોતાની પૂજા કરવી જોઈએ. અમે તો કશા એમાં માનતા નથી, અમે તો આંખો બંધ કરીને રાય. આવું કહેવાવાળા ઘણા હોય છે. પણ પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે આપણે પેલા લોકો જેવી મૂર્તિ પૂજા નથી કે નેતાઓનું પૂતળું બનાવ્યું હોય ને એની જન્મ જયંતિના દિવસે બધી સફાઈ કરી નાખે અને પછી હાર પહેરાવી દે ને ચશ્મા પહેરાવી દે ને હાથમાં લાકડી આપી દે, અને પછી જ્યાં કે પેલું ભાષણ પૂરું થયું ને પછી જાય, સાંજ પડતા પડતા તો લાકડી ક્યાંક જતી રહી હોય, ચશ્મા ક્યાંક જતા રહ્યા હોય, અને એ જ પેલો કાગડો આવીને ત્યાં ઉપર બેઠો હોય, અને પછી આખું વર્ષ ત્યાં આગળ જે પંખીઓ હોય ચરક પાડે. ના, નોટ લાઈક ધેટ. મૂર્તિ પૂજા તો સાક્ષાત ભગવાન કે કૃપા કરીને ભગવાન જે છે એ એમની મૂર્તિમાં, એમના ફોટામાં આવવાનું સ્વીકારે છે, અને એનાથી ભક્તોને એમના સાક્ષાત આવિર્ભાવનો અનુભવ થાય છે. એટલે મૂર્તિ પૂજા ઇઝ નોટ લોકો કહે છે ઇમોશનલ છે કે એવું. ના, નોટ લાઈક ધેટ. ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते. અને 7મો શ્લોક, ભગવાનની ગેરંટી, ભગવાનનું પ્રોમિસ. તેસામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. તેસામ, એ લોકોનું, અહમ એટલે હું પોતે, સમ ઉદ્ધરતા, ઉદ્ધાર કરું છું. ક્યાંથી? કે મૃત્યુ સંસાર સાગરમાંથી. ભવામી ન ચિરાત પાર્થ, હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. અને મારામાં જેની ચેતના જે આરોપિત હોય છે એના, તમે જુઓ અહીંયા ફોટો ભગવાને જે પ્રભુપાદે જે એમના શિષ્યો પાસે બનાવડાવ્યા છે, ભગવાન પોતે ગરુડજી ઉપર આવીને હાથ નીચો કરી રહ્યા છે. રાઈટ. એટલે આ પ્રોમિસ છે ભગવાનનું. તો ભક્તિ યોગ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે, ભગવાનને ભોગ લગાવવાનો છે. ઇફ યુ કીપ ડુઈંગ રાઈટ, કૃષ્ણ વિલ ડેફિનેટલી કમ એન્ડ સેવ અસ. આ એમના શબ્દો ઉપર આપણે ભરોસો જ ઉત્પન્ન કરવાનો, દ્રઢ વિશ્વાસ કેળવવાનો વારે વારે. રાઈટ. જેટલી વાર બની વાર એટલી વાર આ શ્લોકને સ્મરણ કરીએ તો ભગવાનના પ્રોમિસનું આપણને સ્મરણ થાય, અને એના કારણે આપણે આપણી ચેતના જે છે એમને યાદ કરવામાં, એમની સેવા કરવામાં લગાવી શકીએ. મય્યેવ મદ આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અતૌર્ધ્વમ ન સંશય. તારું મન મારામાં પરોવી દે, બુદ્ધિ મારામાં પરોવી દે,
અને આ રીતે મારામાં રહીને તું ચોક્કસ અત ઉર્ધ્વમ એટલે સૌથી ઉપર જે ભગવાનનું લોક છે ત્યાં પહોંચીશ, એમાં કોઈ સંશય નથી. ન સંશય. આપણને બધાને એમ હોય કે ભગવાનનું ધામ છે કે નહીં, અને હશે તો મારો નંબર લાગશે કે નહીં, લાગશે તો પછી ત્યાં જઈને મને ગમશે કે નહીં, રાઈટ? ભગવાન કે કોઈ ચિંતા ના કર, કોઈ સંશય ના કરીશ. ડોન્ટ ડાઉટ વોટ આઈ એમ ટેલિંગ. અહીંયા તમે જુઓ ભગવાનના ધામમાં એમના ભક્તો જે છે એમના બાળ મિત્રો તરીકે આવીને કેવી સરસ લીલા ચાલે છે, અને ભગવાનને જાત જાતનું એમના ઘરેથી લાવીને વાનગીઓ ખવડાવે છે. અને બહુ સરસ ઘટના છે પ્રભુપાદ કે એક ગોપબાળ છે કે છે કે આ તો મારી માયા સરસ મજાની વાનગી આપી છે. કૃષ્ણ કે મને આપને, કે તો કે આંખો બંધ કર તો આપું. આંખો બંધ કરે તો એમના મોંમાં ફૂલ મૂકી દે, અને બધા ગોપબાળ હશે, ઠેકડી ઉડાવે ભગવાનને. સો અત્યંત આનંદ છે ત્યાં એમના ધામમાં. ભગવાન કહે છે તું સંશય જ ન કરીશ, રાઈટ? હું તને ચોક્કસ ત્યાં લઈ જઈશ. હવે ભક્તિના તબક્કાઓ કે આ જે છે 8મો શ્લોક, એમાં આપણને અનન્ય ભક્તિ વિશે કીધું કે મન અને બુદ્ધિ બંને ભગવાનમાં પરોવી દેવાની. એ ના થાય તો કે છે અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. જો અનન્ય ભક્તિ ન કરી શકે તો વિધિ વિધાનોનું પાલન કરીને ભક્તિ કર, અને એ રીતે મને પામવાની ઈચ્છા વિકસિત કર, વિકાસ કરવાનો છે. જુઓ, શરૂઆતમાં ઈચ્છા ના હોય, શરૂઆતમાં પેલો માળા પકડો તો એમ લાગે હાથમાં કાંટા વાગી રહ્યા છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેટલા વાગ્યા ઘડિયાળ જો? હા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મોબાઈલમાં જોઈ લેવા ને કઈ વોટ્સએપ આવ્યા છે કે નહીં, રાઈટ? અને થોડીક વાત કરી લઉં. નો, જો આપણે કરતા રહીશું, મનને શરૂઆતમાં કડવું લાગે, પણ જેમ જેમ કરતા રહીશું અભ્યાસ યોગે then definitely ભગવાનને પામવાની આપણી ઈચ્છા જે છે એ વિકાસ પામશે. કે એ બી નથી કરી શકતો તો કે કાંઈ નહીં. દાખલા તરીકે કોઈ કડીઓ હોય તો કે મારાથી બીજું કાંઈ ના, તો પ્રભુ કહેતા હતા કે આવ, હમણાં મંદિર બને છે, આવીને તારી સેવા, તારી જે સ્કિલ છે એનો લાભ આપ. અભ્યાસે સમર્થોસી મત કર્મ પરમો ભવ મદર્થમ પિકર વાણી પૂર્વન સિદ્ધિમ વાપસીસી. કાંઈ નહીં, તું એ ના કરી શકે તો મારા માટે કર્મ કર. નિષ્કામ કર્મ કહેવાય. તો એ પણ ના થઈ શકે કોઈ કહે તો કે અથૈતદપ્ય શક્તોસી કર્તુમ મદ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગમ તત કુરુ યથાત્મવાન. તો બધા તારા કર્મોનો ફળનો ત્યાગ કરી દે. મારા માટે કર્મ ના કરી શકે તો જે કંઈ પણ કર્મ કરતો હોય એના ફળ જે છે મને આપી દે. અને ભગવાન કહે છે કે ભાઈ તું શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગસ ત્યાગાત શાંતિરનંતરમ. તો ત્યાગથી તને એટલી શાંતિ તો મળશે, એને એવું ભગવાન કહે છે. તો બહુ સરસ ઘટના છે, કારણ કે હવે ભગવાન જે છે ભક્તોના ગુણોનું વર્ણન કરે છે. તો ભક્તો કેવા હોય છે, તો અહીંયા આગળ ચિત્રકેતુ મહારાજનું વર્ણન છે. ચિત્રકેતુ મહારાજ વિદ્યાધર લોકના અધિપતિ હતા. અને આપણે અહીંયાના વિમાનો છે ને, એ વખતે તો કેવા વિમાનો હતા કે આકાશમાં ચોફેર, મતલબ કોઈ પણ ગ્રહમાં જઈ શકે. તો એ કૈલાસ પર્વત ઉપર જાય છે, ત્યાં શિવજી ભગવાનની કથા કરી રહ્યા છે, અને બધા નારદજી ને બધા ઋષિમુનિઓ સાંભળી રહ્યા છે. તો એ જોવે છે કે શિવજીના પત્ની જે છે એ એમના ખોળામાં બેઠેલા છે, તો પાર્વતીજી. તો ચિત્રકેતુ મહારાજ પણ બહુ જ ઉમદા ભક્ત છે, મહાન ભક્ત. અને બે ભક્તો હોય એમની વચ્ચે એક પ્રકારનું તારતમ્ય હોય, રાઈટ? એટલે શિવજી પણ મહાન ભક્ત છે. તો બંને એકબીજાને જ્યારે કહેવાય કે સરસ રીતે જાણતા હોય, એટલે ચિત્રકેતુ મહારાજ જે છે જાણે કે એક રીતે હસે છે, સ્માઇલ કરે છે, અને એ રીતે પ્રદર્શિત કરે છે કે ભાઈ તમે તો બહુ મહાન ભક્ત છો, તમને જોઈને બીજા બધા અનુકરણ કરે. તમે પાર્વતીજીને ખોળામાં લઈને કેવી રીતે બેસી શકો, રાઈટ? એના જોઈને બીજાને શું તમે ઉદાહરણ આપી શકો? અને એ રીતે હશે છે. તો ઋષિમુનિઓ અને શિવજીને બધાને ખબર છે કે શું સિચ્યુએશન છે, રાઈટ? કે ચિત્રકેતુ મહારાજ મહાન ભક્ત છે, પણ પાર્વતી માતા જે છે એ એને ઓફેન્સ કરે છે, અપરાધ કરે છે, અને શ્રાપ આપે છે કે તું તાત્કાલિક જે છે દૈત્ય બની જા, દૈત્ય રૂપમાં તારો જન્મ થાય. તો તુરંત જ એ નીચે આવે છે અને પ્રણામ કરે છે.
અને કહે છે કે જેવી તમારી આજ્ઞા માતાજી, હું તૈયાર છું. અને આ તો બધી ગતિ ભગવાને નક્કી કરેલી છે કે આપણે શું થવાનું છે, કઈ યોનિમાં જન્મ લેવાનો છે, એ બધું જે છે એ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર નક્કી કરે છે. હું એમની કોઈ પણ પ્રકારની કસોટી માટે તૈયાર છું. અને એ રીતે પ્રણામ કરીને ખુશે ખુશે ત્યાં આગળથી વિદાય લે છે. એટલે શિવજી એમના ગયા પછી કહે છે, તમે જોયું કે ભગવાનના ભક્ત કેવા હોય છે. આટલી મોટી કસોટી ભરી પરિસ્થિતિમાંથી પસાર થયા છતાં પણ એમને બિલકુલ દુઃખ નથી થયું. રાઈટ, તુરંત જ શ્રાપ સ્વીકારીને આગળ વધ્યા છે. સો ધીસ ઇઝ વેરી અમેઝિંગ ક્વોલિટીઝ. તો ભગવાન હવે ક્વોલિટીઝ કહે છે, યસ્માનનો દ્વિજતે લોકો, જે કોઈને કષ્ટ નથી આપતો. લોકાનનો દ્વિજતે છે કે કોઈના કારણથી અસ્વસ્થ પણ નથી થતો. અને આ બી બહુ મોટી વાત છે. હર્ષામર્ષ ભયોદ્વેગૈ મુક્તો યહ સચમે પ્રિય. હર્ષ અને અમર્ષ, સુખ અને દુઃખ, ભય અને ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને પ્રિય છે. રાઈટ. સો આપણને એમ થાય કે આવા તો કેવી રીતે બનવું, પણ આ જયારે આપણે વિચારીએ ચિત્રકેતુ મહારાજની ઘટના, ત્યારે આપણને ખબર પડે કે એમને તો કેટલું વિદ્યાધર લોકના અધિપતિ હોવામાંથી સીધા એ દૈત્ય બની જાય એટલે કેટલું બધું જેને કહેવાય, કોઈને એવું લાગે કે આમનું ડાઉનફોલ થઈ ગયું, પતન થઈ ગયું. રાઈટ. સરસ મજાના વિમાનમાં આકાશમાં ફરતા હતા, પણ કેવા શાંત અને કેટલા પ્રેમથી સ્વીકારે છે. ઇનફેક્ટ આગળ ભાગવતમમાં ઘટના આવે છે કે ઇન્દ્ર જે છે વજ્રથી એમને ભણાય છે. રાઈટ. અને એટલી સરસ પ્રાર્થનાઓ કરે છે જયારે યુદ્ધ ચાલતું હોય છે. ઇન્દ્ર કહે છે કે હું દેવ છું કે તમે દેવ છો એ જ નથી ખબર પડતી. હે ને, એટલા પાવરફુલ. એક વાર તો એ ધક્કો મારે છે, ઈરાવતની સાથે ઇન્દ્રજી પડી જાય છે. રાઈટ. ઇટ ઇઝ વેરી વેરી બિગ થિંગ. અને પછી એ ભગવત ધામ પાછા જાય છે. પણ ભગવાનના ભક્તો જે છે એ રીતે કોઈનાથી દ્વેષ નથી કરતા. એમ નહીં કે પાર્વતીજીએ મને આવું કીધું. અહીંયા આગળ બિલ્વમંગલ ઠાકુર છે. બિલ્વમંગલ ઠાકુરની સરસ ઘટના આવે છે કે દક્ષિણ ભારતમાં એક મોટા જમીનદારના ઘરે એમનો જન્મ થાય છે. અને બહુ જ પૈસા હોવાના કારણે નાનપણથી જ ગેરમાર્ગે દોરાય છે. અને એક ચિંતામણી નામની ગણિકા જે છે એના મોહમાં ફસાય છે. રોજ એને મળવા જાય. એક દિવસ એમના પિતાનું શ્રાદ્ધ હોય છે, તો શ્રાદ્ધ કરતા કરતા બ્રાહ્મણોને કહે છે, જલ્દી કરો, જલ્દી કરો, મારે મળવા જવાનું છે ચિંતામણીને. અને જે શ્રાદ્ધનો પ્રસાદ હોય, ભગવાનનો પ્રસાદ, એ જનરલી લેવાનો હોય. રાઈટ. કે જેથી કરીને પિતૃઓને પણ શાંતિ થાય. પણ એ કે જેને બાંધીને મારે લેવો નથી. અને જાય છે, જોરદાર વરસાદ હોય છે, નદી પાર કરીને રોજે જાય છે નાવડીમાં. પણ એ દિવસે કોઈ નાવડી પણ નથી હોતી, તો પોતે જ ડૂબકી મારે છે નદીમાં અને તરતા તરતા બિલે પાર જવાનો પ્રયત્ન કરે છે. બહુ જ પાણીનો વેગ હોય છે, એટલે એક લાકડું પકડીને બીજા કાંઠે પહોંચે. જાય છે ત્યારે ખબર પડે છે કે એ તો મૃતદેહ હતું. અને ગણિકાના ઘરે જાય છે, બહારથી બંધ હોય છે, કૂદકો મારીને એના ફળિયામાં જાય છે, દોરડું પકડીને જોવે છે તો દોરડાના બદલે સાપ હોય છે. રાઈટ. અને ખટખટ ખટખટાવે છે. અને ચિંતામણી ખોલે છે કે અરે, આ સમયે તમે ક્યાંથી આવ્યા કે? એટલે કે હું તો આટલું બધું રિસ્ક લઈને આવ્યો. કીધું કે આટલું બધું ડેન્જર હતું. તો ચિંતામણી કહે છે કે તમે આ જેટલી આસક્તિ મારા દેહમાં રાખી છે એટલી શ્રી કૃષ્ણના નામમાં રાખી હોત, એમનામાં ચરણ કમળમાં રાખી હોત, તો ભગવાન સાક્ષાત્કાર થઈ જાય. અને આમ જોવા જાવ તો એના પૂર્વજન્મના ગુરુ જ એ ચિંતામણીના હૃદયમાં આવીને આ બોલાવે છે. અને તુરંત જ ત્યાંથી બિલ્વમંગલ ઠાકુર નીકળી પડે છે. ક્યાં જવા માટે? વૃંદાવન જવા માટે. અને ત્યાં આગળ જતા હતા ત્યારે રસ્તામાં ફરીથી પૂર્વ સંસ્કારોને કારણે એક સુંદર સ્ત્રી જોઈને એની પાછળ પાછળ જાય છે. અને એ સ્ત્રી એના ઘરમાં જાય છે, એના પતિ બહાર બેઠા હોય છે અને કહે છે કે આ વ્યક્તિ જે છે મારો પીછો કરે છે. એટલે પૂછે છે એના પતિ કે ભાઈ તમે સારા ઘરના માણસ લાગો છો, કેમ મારી પત્નીનો પીછો કરો છો? એટલે તરત બહાના આવે છે અને કહે છે કે બોલાવો તમારા પત્નીને. અને કહે છે કે લાવો માતા તમારા વાલની પીન આપો. અને આંખના ડોળા ત્યાં જ કાઢી નાખે. અને કે જે આંખ મને કૃષ્ણજીને પ્રાપ્ત કરવામાં તકલીફ કરાવે એ આંખ મારે જોઈએ નહીં. એક્સ્ટ્રીમ કેસ છે, પણ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ એમની એક અનન્ય ભક્તિ કેવી છે. ત્યાં આગળ જઈ વૃંદાવન જઈ 700 વર્ષ સુધી એ રોજ જે ભગવાનના અલગ અલગ ભજનો લખે છે. કૃષ્ણજી પોતે સાંભળવા આવે એમને. એને અને મુક્તિ તો કે મારા પગની ઠોકરે છે એવું કહેતા. અદ્ભુત મહાન ભક્ત. અને ઘણીવાર કૃષ્ણજી પણ
એમની સાથે ખેલતા. હા, હાથમાં પકડ્યો હોય હાથ અને કૃષ્ણજી આમ હાથ છોડાઈને જવાનો પ્રયત્ન કરે તો એકદમ જોરથી પકડી લે. હા, કાના હવે તને શેનો જવા દઉં કે. હા, અને તું કે હાથ છોડાઈને કદાચ જતો રહીશ, હૃદયમાંથી ક્યાંથી જઈશ કે એમ. અનપેક્ષ સુચિર દક્ષ ઉદાસીનો ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યો મદ ભક્ત સમે પ્રિય. કેવો હોય છે અનપેક્ષ, એટલે કે બહુ જ બહારની જે પરિસ્થિતિ હોય એના ઉપર એ બહુ ડિપેન્ડન્ટ ના હોય. પવિત્ર હોય, સૂચિ એટલે પવિત્ર, દક્ષ એટલે નિપુણ હોય, રાઈટ. ઉદાસીનો એટલે કે ચિંતા રહિત, જેને ચિંતા ના હોય આમ ઉદાસીન કહેવાય, રાઈટ. ગતવ્યથ સમસ્ત દુઃખોથી મુક્ત, અને પોતે કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, જે આવી મળે એ લઈ લે. આવો ભક્ત ભગવાનને બહુ પ્રિય છે. પ્રહલાદ મહારાજ, રાઈટ. પ્રહલાદ મહારાજની ઉપર કેટલા અપરાધ થયા, કેટલી તકલીફ પડી, સ્ટીલ હંમેશા ભગવાન નામમાં વ્યસ્ત છે, રાઈટ. યો ન યશ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતી ન કાંક્ષતી. જેના હર્ષ પામે કે ન દ્વેષ કરે, ના શોક થાય કે ના ઈચ્છા કરે, અને જે શુભ અને અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. આપણને એમ થાય કે આવા કેવી રીતે થઈ શકાય, લાગણીહીન છે. ના, લાગણી બહુ મોટી છે ને એ શ્રી કૃષ્ણ પ્રત્યે છે. એટલા માટે જીવનના પ્રસંગોથી અને હર્ષ કે શોક કે પશ્ચાતાપ કે ઈચ્છા કે કાંઈ થતું નથી, શુભ અશુભ, રાઈટ. ધીસ ઇઝ અ વેરી હાઈ સ્ટેજ. અને ભગવાનના ભક્ત જે 12 મહાજન છે, મને એક એવા પ્રહલાદ મહારાજે બતાવી દીધું ને. હા, જ્યારે એમને આખા સમસ્ત પૃથ્વીના સમ્રાટ બનાવવામાં આવ્યા ત્યારે પણ એમને હર્ષ નહોતો, અને એમના પિતા ડગલે ને પગલે એમને મારવાનો પ્રયત્ન કરતા ત્યારે પણ એમને શોક નહોતો, રાઈટ. સો હી વોઝ ધેટ, અને હંમેશા મગ્ન હતા, રાઈટ, ભગવાન નામમાં. એટલે ભગવાનને અત્યંત પ્રિય હતા. અમરીશ મહારાજના જીવનની આ ઘટના છે. અમરીશ મહારાજ જે છે ભગવાનના મહાન ભક્ત હતા, અને એમની નામના ચારે બાજુ ફેલાયેલી હતી. તો એમની નામનાથી દુર્વાસા ઋષિ જે છે એમને બહુ જ ઈર્ષા આવે છે. તો એમની પરીક્ષા લેવા માટે જાય છે. એકાદશીના બીજા દિવસે જ્યારે ઉપવાસ જે હોય એ પૂરો કરવાનો હોય, તો એ ત્યાં જાય છે અને અમરીશ મહારાજને કહે છે કે હું આવું છું હમણાં, હું સ્નાન સંધ્યા કરીને પછી આપણે સાથે ઉપવાસ પૂરો કરીશું, એટલે જે કંઈ પણ ધાન્ય ગ્રહણ કરવાનું હોય. અમરીશ મહારાજ જે છે એ વેઇટ કરે છે, પણ એમને આવવામાં બહુ વાર થાય છે. હવે એનો પણ ઉપવાસ પૂરો કરવાનો પણ સમય હોય, રાઈટ. એ અવધિમાં જ ઉપવાસ પૂરો કરવો પડે. એટલે એ વિચાર કરે છે કે શું કરવું. મંત્રીઓને પૂછે છે. મંત્રી કે તમે તો મહાન ભક્ત છો, દક્ષ હોય ભગવાનનો ભક્ત, આપણે આગળના શ્લોકમાં જોયું ને. પછી એમને નક્કી કર્યું કે હા, ઉપવાસ પણ પૂરો થાય અને હું જમું પણ નહીં. તો એવું શું કે ભગવાનનું ચરણામૃત એ હું થોડું લઈ લઉં, અને એ લઈ લીધું. દુર્વાસા મુનિ અંતર્યામી હતા, એકદમ ગુસ્સે થઈને આવે છે કે તે મારી રાહ પણ ના જોઈ, અતિથિનું કેમ સ્વાગત કરવું એની તને ભાન નથી. અને પોતાની જટામાંથી એક વાલ તોડીને રાખે છે કે એક મોટો રાક્ષસ ઉત્પન્ન થાય છે, અને કહે છે કે આ અમરીશ જે છે એ ઢોંગી છે, ભગવાનનો ભક્ત નથી, એનો હમણાં ને હમણાં તું નાશ કરી નાખ. અને અમરીશ મહારાજ આટલું મોટું, જેને કહેવાય કાંઈ નથી કર્યું, એનો પણ શ્રાપ મળવા છતાં એ તુરંત જ તૈયાર થઈ જાય છે. બે હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હે શ્રી કૃષ્ણ, જો આ જ ઘડીએ મારે મૃત્યુ પામવાનું હોય એવી તમારી ઈચ્છા હોય તો હું તૈયાર છું, રાઈટ. લેટ ધ ડેથ મે કમ. અને તું ભગવાનનું સુદર્શન ચક્ર આવે છે અને રાક્ષસનું ગળું કાપી નાખે છે, અને દુર્વાસા મુનિની પાછળ જાય છે. દુર્વાસા મુનિ ભાગતા જાય છે બ્રહ્મલોકમાં. બ્રહ્માજીને કહે છે બચાવો. બ્રહ્માજી કે આમાં મારું કાંઈ ન ચાલે કે, એને પછી શિવજી પાસે જાય છે. શિવજીની પાસે કહે છે કે મને બચાવો આનાથી. શિવજી કહે કે બીજું કાંઈ પણ માગો, પણ આ મારાથી નહીં થાય. વૈકુંઠમાં જાય છે વિષ્ણુજી પાસે કે આ તમારા બચાવો. વિષ્ણુજી કહે છે કે એના બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય તો વિષ્ણુજી કહે છે કે હું પણ જે છું એ મારા ભક્તના કંટ્રોલમાં છું, રાઈટ. એટલે આ ચક્ર મારાથી પણ ન રોકાય. તમે જેનો અપરાધ કર્યો છે એની પાસે જાઓ. અને પાછા અમરીશ મહારાજ પાસે જઈને ક્ષમા માંગે છે. અમરીશ મહારાજ કે એ શું બોલ્યા? અમરીશ મહારાજ ફરીથી પ્રાર્થના કરે છે કે મેં મારા જીવનમાં જો એક ક્ષણ પણ તમારી હૃદયપૂર્વક ભક્તિ સેવા કરવાનો પ્રયત્ન કર્યો હોય, અને તો મારા જે કંઈ પણ મારું પુણ્ય છે હું બધું આપું છું, પણ મહર્ષિ દુર્વાસાને આ સુદર્શન ચક્રથી મુક્ત કરો. તમે જુઓ
જેણે એમને શ્રાપ આપ્યો, એમને મારવાનો પ્રયત્ન કર્યો, એને બચાવવા માટે પોતાનું સમસ્ત ભક્તિ સેવાનું ફળ જે છે એ મૂકે છે. ભક્તો આવા હોય છે, રાઈટ. અને ચક્ર જતું રહે છે અને દુર્વાસા મુનિ ખૂબ આશીર્વાદ આપે છે. ભગવાનના ભક્તોના ગુણો પ્રગટ કરવા માટે ભગવાન આવી ઘટનાઓ થવા દે છે, નહીં તો આવી ઘટનાઓ થાય નહીં. સમસત્રૌચ મિત્રે ચ તથા માનાપમાનીયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદાસ્તુ તિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિર મતિર ભક્તિમાન મેં પ્રિયો નર. સમસત્રૌચ મિત્રે છે, શત્રુ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે. માન અને અપમાનમાં સરખા હોય, ઠંડી અને ગરમીમાં સરખા હોય, સુખ દુઃખ કીર્તિ અપકીર્તિ બધામાં સંભાવયુક્ત. આપણને અપકીર્તિ થાય અથવા કોઈ અપમાન કરે અથવા દુઃખ આવે અથવા આપણો શત્રુ દેખાય તો આપણને એકદમ એના પ્રત્યે જે ક્ષોભ થાય એવો ન થાય. દુસંગથી સદા અળગો, આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સંગ વિવર્જિત, રાઈટ. એટલે આપણે આપણો સંગ શું રાખવો એ આપણે નક્કી કરવાનું છે. ટીવી, ફેસબુક, ગેમ્સ, આપણા સંગ એ છે કે ભાગવતમ, ભગવદ્ ગીતા, હરે કૃષ્ણ મહામંત્ર, આપણા સંગ કોણ છે એ આપણે નક્કી કરવાનું. સદા મૌન, મળે તે વસ્તુથી સંતુષ્ટ, ઘરની પરવા ન કરે, રહેવા માટે જ્ઞાનમાં દ્રઢ અને ભક્તિમાં સંલગ્ન. આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણને લાગે ઘરની પરવા ના કરે એટલે શું? દેટ મીન્સ કે પોતાનું જે ઘર હોય એ પણ ભગવાનનું જ માને. જેવી રીતે હું એક એમાં મને રેન્ટ ઉપર કે કૃપા કરીને રાખ્યો હોય એ રીતે રહેવાનું, રાઈટ. મનમાં ભાવ એવો હોવો જોઈએ, લાઈક દેટ. સુદામા આવે છે ત્યારે ભગવાન કેવા? કારણ કે સુદામામાં ગુણ એવા છે. એ તુ ધર્મ્યામૃતમ મિદમ યથોક્તમ પર્યુપાસતે સદ્દધા નામત પરમા ભક્તાસ્તે અતીવ મે પ્રિયા. જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને તેમનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. એ તુ ધર્મ્યામૃતમ મિદમ, ધર્મનું આ અમૃત છે. શું છે? ભક્તિ યોગ. અને શ્રદ્ધાના, શ્રદ્ધાથી શરૂઆત થાય. અને આપણે આ રીતે એમનું પારાયણ કરીએ તો એવા ભક્તો એમને એકદમ પ્રિય લાગે છે. સો વિથ ધેટ વી કમ્પ્લીટ ચેપ્ટર નંબર 12. તમને બધાને ખાસ અપીલ છે કે આપણે શ્રી કૃષ્ણ રાધા કૃષ્ણજીનું મંદિર જે બની રહ્યું છે ઇસ્કોન મંગલુરુમાં, તમને બધાને ખાસ વિનંતી કે એમાં પ્રદાન કરો. 1 ઈંટ, 1 સ્ક્વેર ફૂટ જગ્યા, એ રીતે તમે પ્રદાન કરી શકો છો. ઇસ્કોન લાઈફ મેમ્બરશીપ છે 35,555. એ જો તમને લેવી હોય તો એમાં એક કાર્ડ મળે છે. તમે વિશ્વના બધા જ ઇસ્કોન સેન્ટરમાં તમે રહી શકો છો 3 રાત્રિ માટે વિથ મિનિમમ મેન્ટેનન્સ ચાર્જ, રાઈટ. અને પ્રભુપાદની બુક્સ તમને મળે છે. અને હમણાં એક બહુ સરસ સેવા ચાલુ થઈ છે, સુદામા સેવા. સુદામા સેવા મીન્સ વોટ? સુદામા સેવા મીન્સ કે 500 રૂપિયાથી ચાલુ કરીને આગળ ગમે તેટલા રૂપિયા સુધી તમે દર મહિને 12 મહિના સુધી કન્ટ્રીબ્યુટ કરી શકો છો. મારી તમને બધાને પર્સનલ રિક્વેસ્ટ છે કે આ સેવાનો લાભ લો. આ વારે ઘડીએ આવતી નથી, એવી તક છે. આરે 3જી તારીખે શનિવારે ગીતા જયંતિ છે, તો તમે સંખ્યાબંધ ગીતા મંગાવી શકો છો. 5, 10, 15, 20, 25, 50, 100 એની પણ વ્યવસ્થા આપણા મંગલુરુ સેન્ટરમાંથી થઈ છે. તો ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર છે, તમે મંગાવીને વહેંચી શકો છો. અને આપણે બધાને એક કાઉન્સેલિંગની સેવા મળે છે કે તમને કોઈ જે સિનિયર ડિવોટી હોય તમને પર્સનલી ફોન કરીને ગાઈડ કરશે અને એ રીતે તમે ખરેખર બહુ સારી રીતે આમાં આગળ વધી શકશો ભક્તિ યોગમાં અને ભગવદ્ ગીતાના જ્ઞાનમાં. આપણે ટૂંક જ સમયમાં લેવલ 2 પણ એનાઉન્સ કરીશું. તો તમે બધા જ, એટલે મતલબ વિધિન અ વીક ટાઈમ, જ્યારે લેવલ 1 પૂરું થાય 1 વીકની અંદર લેવલ 2 ચાલુ થઈ જાય એવો આપણો પ્રયત્ન રહેશે. તમને બધાને વિનંતી છે કે તમે આ જે તમારી યાત્રા છે કન્ટિન્યુ રાખો. નવી બેચ પણ એનાઉન્સ થઈ ગઈ છે, તો બધાને વિનંતી કે એમાં પણ રજીસ્ટર કરાવો અને આપણા જીવનના ધ્યેયને હાસિલ કરવા માટે આપણે બધા સાથે શ્રી કૃષ્ણજીના ચરણ કમળમાં જવાનો પ્રયત્ન કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે હરે
રામ રામ હરે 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 કૃષ્ણ.